ટ્રેકોમાની વાત કરીએ તો એમાં ફર્સ્ટ ફિસ્તો સ્ટેજિંગ એ ફિસ્તો ફિસ્તો ઇટ ઇઝ પહેલાં આપણે જોઈએ કે નોર્મલ ટ્રાન્સલ કન્જેક્ટિવાઇટી દેટ ઇઝ ફોલિક્યુલર ઇન્ફ્લેમેશન ઓફ ટ્રેકોમેટસ ફોલિક્યુલર ઇન્ફ્લેમેશન દેટ ઇઝ I for ઇન્ફ્લેમેશન ઇન્ટેન્સ ઇન્ફ્લેમેશન ફોલિક્યુલર ઇન્ફ્લેમેશન એન્ડ ઇન્ટેન્સ ઓકે ઇન્ટેન્સ થઈ જશે સ્કારિંગ થઈ જશે S ફોર સ્કારિંગ T ફોર ટ્રિકિયાસિસ અને O ફોર કોર્નિયલ ઓપેસિટી ઓકે ઓપાસિટી ટ્રિકિયાસિસ સ્કારિંગ I ફોર ઇન્ટેન્સ ફોલિક્યુલર ઇન્ફ્લેમેશન આર્ટલાઇન ઓફ સ્કારિંગ દેખાય S આર્ટલાઇન ઓફ સ્કારિંગ ઓકે હિયર વી કેન સી આર્ટલાઇન ઓફ સ્કારિંગ દેખાય ટ્રિકિયાસિસ એલિમિનેટેડ ઇન્ડિયા ઓક્ટોબર 2024 સર્જરી એન્ટીબાયોટિક ફેશિયલ ક્લીનનેસ એન્વાયરમેન્ટલ ચેન્જ સ્ટ્રેટેજી સર્જરી એન્ટીબાયોટિક ઓકે એન્વાયરમેન્ટલ ચેન્જ ઓકે સર્જરી ફોર ટ્રિકિયાસિસ એન્ટીબાયોટિક એઝોથ્રિયોમાઇસિન ડ્રગ ઓફ ચોઇસ છે ઓકે ફેશિયલ ક્લીનલીનેસ વોટર વોસ્ટ ડિઝીઝ છે વોટર વોસ્ટ એન્વાયરમેન્ટલ ચેન્જ હેન્ડરસન પીટરસન બોડી ઓન ધ HPE that is Henderson Peterson body not a Henderson that is molluscum contagiosum but HTP bodies on the histopathological examination okay कहिए that is Halberstader Probosaki body okay the HP body in histopathological examination માં જોવા મળશે that is Halberstader Probosaki bodies એકદમ અલગ જ છે Halberstader Probosaki bodies ગ્લાઉકોમા ખબર ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર વધી ગયું હોય ફંડસનું કપિંગ થઈ ગયું વિઝ્યુઅલ ફોલ્ડ ડિફેક્ટ થઈ ગયું હોય ઓકે સો ઓપન એંગલ અને ક્લોઝ એંગલ હોય ઓપન એંગલ અને ક્લોઝ એંગલમાં જઈએ ઓપન એંગલ તો એમાં એંગલ ઓળો થઈ ગયો હોય દેટ ઇઝ ગ્રેજ્યુઅલી પ્રોગ્રેસિવ હોય પેઇનલેસ હોય ઓકે ગ્રેજ્યુઅલી પ્રોગ્રેસિવ પેઇનલેસ લોસ ઓફ વિઝન રિસ્ક ફેક્ટર વાત કરીએ તો માયોપિયા થઈ ગયું 40 વર્ષથી વધારે પોઝિટિવ ફેમિલી હિસ્ટ્રી ઓકે માયોપિયા 40થી વધારે પોઝિટિવ ફેમિલી હિસ્ટ્રી ઓકે એમાં શું જ કયા હતા પહેલાં પ્યુપિલ બ્લોક થશે આઇરિસ બોમ્બે પેરિફેરલ આર્ટરી એન્ટીરિયર સાઇનેકી ઓકે પ્યુપિલ બ્લોક આઇરિસ બોમ્બે પેરિફેરલ આર્ટરી એન્ટીરિયર સાઇનેકી ઓકે એંગલ લોસ ઓફ ગ્લાઉકોમાનો હવે એન્ટીરિયર ચેમ્બર જે છે એ સેલો થઈ જશે વોક્સ્ટ્રાયડ જોવા મળશે દેટ ઇઝ વોક્સ્ટ્રાયડ ઓકે ટ્રાયડ છે આ એન્ટીરિયર ચેમ્બર સેલો ઓકે એમાં શું ટ્રાયડ કયું છે દેટ ઇઝ ગ્લાઉકોમ ફેક્યુન GIP that is glaucoma facon iris atrophy and a pigment dispersion on endothelium iris atrophy pigment dispersion on endothelium glaucoma facon anterior subscapular opacity management of angle closure glaucoma ની મેનેજમેન્ટની વાત કરીએ that is AMP surgery what is AMP surgery acetazolamide decrease intraocular pressure mannitol pilocarpine અને peripheral iridotomy કરશો ઓકે peripheral iridotomy ઓકે એટ્રોપિન ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ હોય પ્રાઇમરી ઓપન એંગલ ગ્લાઉકોમા હશે દેટ ઇઝ લેઝર ટ્રેબેક્યુલોપ્લાસ્ટી બાયલેટરલ કરશું સર્જરી કઈ લેઝર ટ્રેબેક્યુલોપ્લાસ્ટી બાયલેટર ઓકે પ્રાઇમરી ઓપન એંગલમાં એ કરશું બાકી એંગલ ક્લોઝર હશે દેટ ઇઝ એસિટા મેનિટોલ પાઇલોકાર્પિન પેરિફેરલ આઇરિડોટોમી કરશું અને પ્રાઇમરી ઓપન એંગલ હોય તો લેઝર ટ્રેબેક્યુલોપ્લાસ્ટી બાયલેટરલ એટ્રોપિન કોન્ટ્રાઇન્ડિકેટેડ અને શું હતું ટ્રાયડ ગ્લાઉકોમ ફેકન આઇરિસ એટ્રોફી અને P4 પિગમેન્ટ ડિસ્પર્ઝન ઓન ધ એન્ડોથેલિયમ ઓકે સડન પેઇનફુલ કે એકદમ અચાનક સડન થઈ ગયું પેઇનફુલ ઇટ ઇઝ લોસ ઓફ વિઝન વિથ મિક્સ ડાયલેટેડ ફિક્સ્ડ પ્યુપિલ એંગલ ક્લોઝર કે તો લોસ ઓફ વિઝન વિથ મિક્સ્ડ ડાયલેટેડ પ્યુપિલ સડન પેઇનફુલ લોસ ઓફ વિઝન વિથ મિક્સ ડાયલેટેડ પ્યુપિલ એંગલ ક્લોઝર ગ્લાઉકોમાનું ટ્રાયેંગલ શું છે રેઝ ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર ઓકે ફંડસ કપિંગ અને વિઝ્યુઅલ ફિલ્ડ ડિફેક્ટ ફંડસ કપિંગ ઓકે આ થઈ ગયું ટ્રાયેંગલ ઓકે મેલિગ્નન્ટ ગ્લાઉકોમા હોય દેટ ઇઝ આયાટ્રોજેનિક હોય પોસ્ટ ઓપરેટિવ સિલિયરી બ્લોક રિઝોલ્વ વિથ એટ્રોપિન ઓકે આયોટ્રોજેનિક હોય પોસ્ટ ઓપરેટિવ સિલિયર બ્લોક અને રિઝોલ્વ વિથ એટ્રોપિન ઓકે ઓપન એંગલ હોય એમાં શું થયું પ્રોડક્શન વધી ગયું હોય તો આપણે શું કરશું પ્રોડક્શન ઘટાડશું ને યુવીઓ સેક્રલ કરશું બટ ક્લોઝ એંગલ હોય એમાં નોર્મલ હશે પણ બ્લોકેજ થઈ ગયું હશે આપણે બ્લોકેજનું કંઈક કરશું ઓકે સો અહીંયા પ્રોડક્શન વધી ગયું છે તો આપણે અહીંયા જોઈએ અહીંયાથી અહીંયા આવતું હોય પ્રોડક્શન વધી ગયું તો પ્રોડક્શન ઘટાડશું અને બીજું શું કરી શકીએ કંઈ યુવીઓ સેક્રલ બહારથી એને ભગાડી દઈશું યુવીઓ સેક્રલ ઓકે સો મેકેનિઝમ ઓફ સિક્રેશન ઘટાડશું દેટ ઇઝ આલ્ફા સ્ટિમ્યુલેટર આપશું દેટ ઇઝ વેઝોકન્સ્ટ્રિક્ટર કરશે ઓકે પછી બીજું બીટા બ્લોકર આપી દઈશું કાર્બોનિક એનહાઇડ્રેઝ ઇનિબિટર ઓસ્મોટિક દેટ ઇઝ મેનિટોલ અને આઉટફ્લો વધારશું ટ્રેબેક્યુલર યુરોસેક્રલ તો PGF2 આલ્ફા ટ્રેબેક્યુલર
ઓકે, ટ્રેબેક્યુલર આઉટફ્લો કરીએ દેટ ઇઝ એમાં મિયોટિક્સ અને નેતાર સુધી ટ્રેબેક્યુલરમાં હવે ડ્રગ્સ જોઈ લઈએ. એક વર્ષ પ્રોડક્શન ડિક્રીઝ કરશું એમાં ઓક્યુલર બીટા બ્લોકર ટીમોલોલિસ પ્રિફર બીટાક્સોલોલ સિલેક્ટિવ. ઓકે, સો બીટા બ્લોકર રિસેપ્ટર તો વેઝોડાયલેશન કરે. ઓકે, બીટા રિસેપ્ટર વેઝોડાયલેશન કરે અને આપણે શું કરીએ, બ્લોક કરી દઈએ, વેઝોકન્સ્ટ્રિક્શન થઈ જાય. લેવોબુનેલોલ, ઓકે, લેવોબુનેલોલ, કાર્ટિયોલોલ, ઓકે, કોર્નિયલ એનેસ્થેસિયા કરે આ ડ્રગ્સ. નોન સિલેક્ટિવ આલ્ફા એગોનિસ્ટ ડીપેવિફ્રિન બ્લોક કંજેક્ટિવા બ્લેક કંજેક્ટિવા કરે. ડીપીવેફ્રિન બ્લેક કંજેક્ટિવા નોન સિલેક્ટિવ. સિલેક્ટિવ આલ્ફા ટુ કઈ તો એપ્રાક્લોની બ્રિમોનિડિન તો લીડ રિટ્રેક્શન કરશે, બ્રિમોનિડ બ્રેઇન સપ્રેશન કરશે, એપનિયા કરે તો બચ્ચોમાં ના દઈએ. ઓકે, કોન્ટ્રાઇન્ડિકેટેડ ચિલ્ડ્રન. કાર્બોનિક તો એસિટાઝોલામાઇડ, બ્રિન્ઝોલામાઇડ, ડોર્ઝોલામાઇડ. સલ્ફા એલર્જી ઇટ ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ અને મેટાબોલિક એસિડો. ઓકે, ઇન્ક્રીઝ ટ્રેબેક્યુલર, ઇન્ક્રીઝ યુરો. પહેલાં યુયો કરી દઈએ દેટ ઇઝ PGF2 એનાલો, લેટેનોપ્રોસ્ટ, બીમાટોપ્રોસ્ટ. લેટેનો બીમાટો આ શું એ PGF2 દેટ ઇઝ પિગમેન્ટેશન ઓફ આઈરે, પિગમેન્ટેશન કરશે. પિગમેન્ટેશન ઓફ આઇરિસ, ગ્રોથ ઓફ આઇલેસિસ, ફ્લુઇડ ઇન મેક્યુલા. ઓકે, હેટરોક્રોમિયા આઇરાઇડિસ, હાઇપરટ્રિક્યુસિસ, હિસ્ટોઇડ મેક્યુલર એડિમા, રીએક્ટિવેશન ઓફ યુવીઆઇટિસ. ઓકે, ટ્રેબેક્યુલર વધારીએ. ઓકે, આ ડ્રગ ઓફ ચોઇસ છે. ઓકે, PGF2 આલ્ફા. ઇન્ક્રીઝ ટ્રેબેક્યુલર પોલિનોમાઇમેટિક પાઇલોકાર્પિન. ઓકે, પાઇલોકાર્પિને મિયોસિસ કરશે અને નેઝલ રેક્રમેડક સ્ટેનોસિસ કરશે. અને રો કાઇનેઝ, રો એટલે નેત્ર સુધી. ઓકે, વર્ટસ કેરેટોપેથી, કોર્નિયા વર્ટિસેલેટા ઓલ્સો સીન વિથ વર્ટેક્સ કેરેટોપેથી, કોર્નિયા વર્ટિસેલેટા કેમાં જોવા મળે, ફેબ્રીમાં જોવા મળે. એમિયોડેરોન, ઇન્ડોમેથાસિન, ક્લોરોક્વિન, ટેમોક્સિફેન કેમાં જોવા મળશે એકવાર જોઈ લઈએ. વર્ટેક્સ કેરેટોપેથી, કોર્નિયા વર્ટિસેલા ઓલ્સો સીન વિથ ફેબ્રી, એમિયોડેરોન, ઇન્ડોમિથાસિન, ક્લોરોક્વિન, ટેમોક્સિફેન. ઓકે, ફેબ્રી, એમિયોડેરોન, I4, ઇન્ડોમેથાસિન, ક્લોરોક્વિન, ટેમોક્સિફેન આમાં બધા એમ જોવા મળશે. ઓકે, ગ્લાઉકોમાના ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ. ઇન્સ્ટ્રુમેન્ટ તો ધીસ ઇઝ સ્કાયોડ્સ ટોનોમીટર. આ ટોનોમીટર સ્કાય ટોનોમીટર છે. ઓકે, પછી આ સ્કાયોડ છે. બીજા નોન કોન્ટ્રાસ્ટ ટોનોમીટર કયા? નોન કોન્ટ્રાસ્ટ દેટ ઇઝ પફ એર ટોનોમીટર, ORA દેટ ઇઝ ઓક્યુલર રિસ્પોન્સ એનાલાઇઝર. નોન કોન્ટ્રાસ્ટ કહીએ તો પફ એર અને ઓક્યુલર રિસ્પોન્સ એનાલાઇઝર. સ્કોડ છે તો નોન કોન્ટ્રાસ્ટ બે, પફ અને ઓર. પછી આ કયું છે? સેલ્ફ ડિજિટલ રિબાઉન્ડ ટોનોમીટર. સેલ્ફ ડિજિટલ રિમાઉન્ડ. ઓકે, ટોનોમીટર શેના માટે હોય? IOP મેજરમેન્ટ માટે. નોર્મલ કેટલું હોય? 10 થી 20 મિલીમીટર મર્ક્યુરી હોય, તો 20 મિલીમીટર. ઓકે, પાસ્કલ ટોનોમીટર હોય. ઇટ ઇઝ ન્યુઅર અને બેટર. પાસ્કલ ઇઝ ન્યુઅર, બેટર. ઓકે, ભાઈ ધીસ ઇઝ ગોલ્ડમેન્સ એપ્લેશન ટોનોમીટર. પછી ઇમ્બર્ડ ફિકલો ઉપર પ્રેશર ઇઝ ઇક્વલ ટુ ફોર્સ બાય એરિયા. ઓકે, પ્રેશર ઇઝ ઇક્વલ ટુ ફોર્સ બાય એરિયા. ફોર્સ વેરિયેબલ, એરિયા ફિક્સ્ડ. પણ પાસ્કલ ટોનોમીટર ન્યુઅર, બેટર. ગોનિયોસ્કોપી એંગલ ઓફ એન્ટિરિયર ચેમ્બર માટે. ઓકે, સ્ટ્રક્ચર કયા જોઈએ કે આઈ કેન સી ટીલ સ્વાલ્વે લાઇન. ગોનિયોમાં કયા? આઈ કેન સી ટીલ સ્વાલ્વે લાઇન. I for iris, CAN for ciliary body, C for scleral spool, tympanic membrane, squalbe line correspond to the corneae descendant membrane. I can see till squalbe lines. બીજું રિચાર્ડસન અને કોપે ડાયરેક્ટ ટાઈપ. ડાયરેક્ટ ટાઈપ એ આવે દેટ ઇઝ રિચાર્ડસન અને કોપે. આરકે તો ડાયરેક્ટ માણસ છે, રિચાર્ડસન અને કોપે ડાયરેક્ટ ટાઈપ. ઓકે, પછી ધીસ ઇઝ આ કયું છે? ધીસ ઇઝ હમ્ફ્રી વિઝ્યુઅલ ફિલ્ડ એનાલિસિસ. આવી રીતે ઇન્સ્ટ્રુમેન્ટ અંદર જાય હમ્ફ્રી. ઓકે, હમ્ફ્રી વિઝ્યુઅલ ફિલ્ડ ડિફેક્ટ માટે હમ્ફ્રી વિઝ્યુઅલ ફિલ્ડ. ઓકે, પછી આપણે અને કપ ડિસ્ક રેશિયો છે એ જોઈએ. નોર્મલ કપ ડિસ્ક રેશિયો મોર દેન 0.3 હોય. ઓકે, કપ ડિસ્ક રેશિયો મોર દેન 0.3 હોય. ઓકે, હવે આપણે વાત કરીએ કે અર્લીએસ્ટ શું જોવા મળશે. ઓકે, અર્લીએસ્ટ ગ્લાઉકોમામાં આઇસોપ્ટર કોન્ટ્રાક્શન સૌથી પહેલું. આઇસોપ્ટર કોન્ટ્રાક્શન અને ટેમ્પોરલ ક્રિસેન્ટ લોસ્ટ ઇઝ લાસ્ટ ઇઝ ટેમ્પોરલ ક્રિસેન્ટ અર્લીએસ્ટ આઇસોપ્ટર કોન્ટ્રાક્શન. વચ્ચે પેરાસેન્ટ્રલ સ્કોટોમાં, પછી સિડલ સ્કોટોમાં. ઓકે, પછી ઝેરમ અને આર્ક્વેટ સ્કોટોમાં અર્લીએસ્ટ ડેમેજ પૂછે તો ઝેરમ અને આર્ક્યુએટ. પછી રિંગ ડબલ આર્ક્યુએટ, રોની નેઝલ સ્ટેપ, લોસ ઓફ સેન્ટ્રલ વિઝન. તો અર્લીએસ્ટ કયું થયું? અર્લીએસ્ટ આઇસોપ્ટર કોન્ટ્રાક્શન પેરાસેન્ટ્રલ સ્કોટોમાં થયું. IP સિડલ સ્કોટોમાં, જેરમ અને આર્ક્યુએટ સ્કોટોમાં, રૂની નેઝલ સ્ટેપ, લોસ ઓફ સેન્ટ્રલ વિઝન.
રૂની નેઝલ સ્ટેપ, લોસ ઓફ સેન્ટ્રલ વિઝન. પછી આ જેરમ અને આર્કિડ કીધું, અર્લીસ્ટ ડેમેજ, લોસ ઓફ સેન્ટ્રલ વિઝન, ટેમ્પોરલ ક્રિસન્ટ લોસ્ટ, લાસ્ટ. ઓકે લાસ્ટ. પછી વાત કરીએ ઇટ ઇઝ લેમિનો ક્રિબ્રોઝા રિમોડલિંગ. લેમિનો ક્રિબ્રોઝા રિમોડલિંગ આમાં દેખાય છે. લેમિનો ક્રિબ્રોઝા રિમોડલિંગ લીડ ટુ નેઝલ શિફ્ટ ઇન ધ વેસલ. વેસલમાં નેઝલ શિફ્ટ થઈ જાય, નેઝલ શિફ્ટિંગ થાય. બાયોનેટિંગ સાઇન અને લેમિનર ડોટ સાઇન. બાયોનેટિંગ લેમિનર. તો આમાં જોઈએ આ કપની અહીંની વાત કરીએ તો ઇટ ઇઝ નોન ન્યુરલ અને આ ન્યુરોરેટિનલ રીમે, ન્યુરોરેટિનલ અને નોન ન્યુરોનલ. ઓકે તો ધીસ ઇઝ કપ અને આ ડિસ્ક છે, કપ અને ડિસ્ક. તો નોન ન્યુરોનલ, ન્યુરોરેટિનલ રીમે. તો આમાં લેમિના ક્રિબ્રોઝા રિમોડલિંગ થાય, લેમિના ક્રિબ્રોઝા રિમોડલિંગ, નેઝલ શિફ્ટ ઇન વેસલ, બાયોનેટિંગ સાઇન, લેમિનર ડોટ સાઇન. ઓકે પછી કેટરેક્ટની વાત કરીએ. કેટરેક્ટ તો વચ્ચે આપણને ખબર હોય, વચ્ચેની આપણે અહીંયા આવી રીતે જોઈએ તો સૌથી ઉપર પહેલાં એન્ટ્રી લેન્સ કેપ્સ્યુલ જોઈએ તો પહેલાં એ સેલ હોય, ઇક્વેટરમાં ઈ સેલ હોય, ઈ સેલ ઇક્વેટર હોય. પછી આ ન્યુક્લિયર ફાઇબર ધીસ ઇઝ કોર્ટિકલ ફાઇબર, બાઉ રીજન અને પોસ્ટિરિયર લેન્સ કેપ્સ્યુલ, ધીસ ઇઝ એન્ટિરિયર, ધીસ પોસ્ટિરિયર લેન્સ કેપ્સ્યુલ. થિનેસ્ટ ઇક્વેટર હોય. ઓકે થિનેસ્ટ ઇક્વેટર ઇન ધ મિડ લાઇન. ઓકે પોસ્ટિરિયર થિનેસ્ટ હોય મિડ લાઇનમાં. ઓકે ભાઈ ધીરે ધીરે વધતું જાય. ઓકે મિડ લાઇનમાં થિનેસ્ટ હોય. હવે ન્યુક્લિયર કે ખાલી જોઈએ તો ફાઇબર જોઈએ. ધીસ ઇઝ કોર્ટિકલ ફાઇબર, વી કેન સી કોર્ટિકલ ફાઇબર. એન્ટિરિયર એ સેલ કીધા, ઈ સેલ કહી દીધા, એ અહીંયા ઈ હોય. ઓકે એ ઈ. પછી ન્યુક્લિયર કેટેરેક્ટ. ન્યુક્લિયર કેટેરેક્ટ કહ્યું કે એલ્ડરલી પીપલ તે ડોન્ટ નીડ એ ગ્લાસ. ઓકે એનીમોર. સારું લાગે પણ એકચ્યુઅલીમાં સારું નથી. એમાં સેકન્ડ સાઇડ ફિનોમિના જોવા મળે. દેટ ઇઝ ઇન્ડેક્સ માયોપિયા, રિફ્રેક્ટરી ઇન્ડેક્સ જે હોય વધી ગયું હોય. ઓકે રિફ્રેક્ટરી ઇન્ડેક્સ વધી ગયું હોય. ઓકે લેન્સ ઇઝ હેલ્ડ ઇન. ઓકે આ થઈ ગયું ન્યુક્લિયર કેટેરેક્ટ વિશે. અને આપણે ડાયરેક્ટ સીધું કન્વેન્શનલ મેથડ છે અહીંયા જોઈએ કે લેન્સ કેમાં હેલ્ડ કરી. તો પટેલર ફોસામાં લેન્સને હેલ્ડ કરી. લેન્સ પટેલર ફોસા. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કહીએ લેન્સનો તો 1.41 હોય. 1.41 ન્યુક્લિયસનો હોય, 1.41 ન્યુક્લિયસનો હોય, 1.38 કોર્ટેક્સનો. ઓકે વોટર સોલ્યુબલ ક્રિસ્ટેલાઇન હોય, વોટર સોલ્યુબલ ક્રિસ્ટેલાઇન. ટ્રાન્સપરન્સી ઓફ ધ લેન્સ. ઓકે મોસ્ટ કોમન બીટા હોય, લાર્જેસ્ટ આલ્ફા ક્રિસ્ટેલાઇન. અને HM1 અને 2 હોય, ઇટ ઇઝ વોટર સોલ્યુબલ. ઓકે HM1 અને 2 ઇઝ વોટર સોલ્યુબલ હોય. ઓકે મોસ્ટ કોમન બીટા લાર્જેસ્ટ આલ્ફા ક્રિસ્ટેલાઇન. મોસ્ટ કોમન બીટા લાર્જેસ્ટ આલ્ફા ક્રિસ્ટેલાઇન. ઓકે વોટર સોલ્યુબલ હોય, ક્રિસ્ટેલાઇન. ટ્રાન્સપરન્સી ઓફ ધ લેન્સ, રિફ્રેક્ટરી ઇન્ડેક્સ 1.41, ન્યુક્લિયસ 1.38, ન્યુક્લિયસ 1.41 અને 1.38 કોટેક્સ પટેલર ફોસામાં રાખીએ. હવે એક્સ્ટ્રા કેપ્સ્યુલર કેટરેક્ટ એક્સટ્રેક્શન કરીએ. ECC એક્સ્ટ્રા કેપ્સ્યુલર કેટરેક્ટ એક્સટ્રેક્શન. ઓકે એમાં કન્વેન્શનલ જે હોય એમાં 7થી ઇન્સિઝન સાઇઝ હોય ECCમાં, એમાં ઇન્સિઝન સાઇઝ 7થી 8 મિલીમીટર લિમ્બસમાં આપી. ઓકે અને ઇન્ટ્રાકેપ્સ્યુલર કેટરેક્ટ એક્સટ્રેક્શન હોય એમાં સબલેક્ઝેશન કરીએ. ડન ઇન સબલેક્ઝેશન. તો ECC ઓકે કન્વેન્શનલ 7થી 8 મિલીમીટર લિમ્બસમાં કરીએ. 6 જે હોય 6 5થી 6 મિલીમીટર. 6 એટલે સ્મોલ ઇન્સિઝન કેટરેક્ટ સર્જરી 5થી 6 મિલીમીટર સ્ક્લેરોકોર્નિયલ ટનલમાં. 6 સ્ક્લેરોકોર્નિયલ ટનલ ECC 7થી 8 મિલીમીટર લિમ્બસમાં. ફેકો ઇમલ્સિફિકેશન 3થી 3.5. તો યાદ રાખો ફેકો ઇમલ્સિફિકેશન 3થી 3.5. ક્લિયર કોર્નિયલ ઇન્સિઝન એમાં આપણે ફોટો ડિસ્રપ્શન ઓફ ધ લેન્સ પાર્ટિકલ કરીએ. ઓકે 40 કિલો હર્જની આપણે ફ્રીક્વન્સી યુઝ કરીએ અને પાઇઝો ઇલેક્ટ્રિક ક્રિસ્ટલ. ફોટો ડિસ્ટ્રેપ્શન પાઇઝો ઇલેક્ટ્રિક અને 40 કિલો હર્જ પાઇઝો ઇલેક્ટ્રિક ક્રિસ્ટલ 40 કિલો હર્જ ફ્રીક્વન્સી. મિક્સ હોય મિક્સ દેટ ઇઝ 1.8 મિલીમીટર મિક્સમાં મિનિમમ. ઓકે 1.8. ફ્લેક્સમાં ફેમ્ટોલેઝર કેટરેક્ટ સર્જરી હોય એમાં ઇન્ડિયા 1054 નેનોમીટર. તો એકવાર રિપીટ કરવું જ પડશે આ. ઓકે તો જોઈએ એક્સ્ટ્રા કેપ્સ્યુલર કેટરેક્ટ એક્સટ્રેક્શન ઇન કન્વેન્શનલ ઇન્સિઝન 7થી 8 મિલીમીટર લિમ્બસમાં. ઇન્ટ્રા કેપ્સ્યુલર સબલેક્ઝેશન ભાઈ 6 કીધું તો 5થી 6માં 6 અરાઉન્ડ 6. ઓકે 6થી 6 5થી 6 મિલીમીટર સ્ક્લેરોકોર્નિયલ ટનલ. ફેકો ઇમલ્સિફિકેશન 3થી 3.5 ક્લિયર કોર્નિયલ ઇન્સિઝન. ફોટો ડિસ્ટ્રપ્શન 40 કિલો હર્ટ્ઝ પાઇઝો ઇલેક્ટ્રિક ક્રિસ્ટલ. મિક્સમાં 1.5 મિલીમીટર. ફ્લેક્સમાં આપણે ઇન્ડિયા 1054 મિલીમીટર. હવે કોમ્પ્લિકેશન કહીએ ઇન્ટ્રા ઓપરેટિવમાં કઈ, એક્યુટ અને ક્રોનિક કઈ. ઓપરેશનમાં જે થઈ જાય દેટ ઇઝ પોસ્ટિરિયર કેપ્સ્યુલર રપ્ચર પ્લસ ઓર માઇનસ વિટ્રિયસ લોસ. પોસ્ટિરિયર કેપ્સ્યુલર રપ્ચર પ્લસ ઓર માઇનસ વિટ્રિયસ લોસ. યુવીઆઇટીસ ગ્લાઉકોમા હાઇફેમાં પોસ્ટિરિયર કેપ્સ્યુલર રપ્ચર પ્લસ ઓર માઇનસ વિટ્રિયસ લોસ.
પછી યુવીઆઈટીસ ગ્લાઉકોમા હાઇફેમાં, પછી એક્સપલ્સિવ કોરોઇડલ હેમરેજ, ઓકે, એક્સપલ્સિવ કોરોઇડલ હેમરેજ હશે, એન્ટિરિયર કેપ્સ્યુલર ટીયર, ઓકે, આર્જેન્ટિનિયન ફ્લેગ સાઇન, ઓકે, આર્જેન્ટિનિયન ફ્લેગ સાઇન, ઇન્ટિરિયર કેપ્સ્યુલર ટીયર જોવા મળશે, ઓકે. એક્યુટમાં કયું તો આઇરિસ પ્રોલેપ્સ, એક્યુટમાં આઇરિસ પ્રોલેપ્સ, એન્ડોપ્થેલ્માઇટિસ, ટોક્સિક એન્ટિરિયર સેગમેન્ટ સિન્ડ્રોમ અને સેલો ઇન્ટિરિયર ચેમ્બર. તો એક્યુટ અને ક્રોનિક કીધું છે. એક્યુટમાં થઈ જશે આપણે, એક્યુટમાં વાત કરીએ તો આઇરિસ પ્રોલેપ્સ, એન્ડોપ્થેલ્માઇટિસ, ટોક્સિક એન્ટિરિયર સેગમેન્ટ સિન્ડ્રોમ, સેલો એન્ટિરિયર ચેમ્બર. અને ક્રોનિકમાં વાત કરીએ તો પોસ્ટિયર કોપ્સ્યુલર ઓસિફિકેશન, ઓપેસિટી, મોસ્ટ કોમન સોમેરિડિંગ, ઓકે, આરડી ઓકે, ટ્રીટમેન્ટ એનડીઆગ 1064 નેનોમીટર, ઇરવિન ગાસ સિન્ડ્રોમ, સિસ્ટોઇડ મેક્યુલર એડીમાં 6 થી 10 વીકમાં. પછી આઈઓએલ ડિસ્પ્લેસમેન્ટ, એન્ડોપ્થેલ્માઇટિસ, મોસ્ટ કોમન અર્લી ઓનસેટ કોન્સ, લેટ ઓનસેટ પી એકને, ઓકે, અર્લી ઓનસેટ કોન્સ, લેટ ઓનસેટ પી ઓકનેસ. તો આપણે લેટ ઓનસેટમાં વાત કરીએ દેટ ઇઝ પોસ્ટિયર કેપ્સ્યુલર ઓપેસિટીસ, ઇરવિન ગેસ, આઈઓએલ ડિસ્પ્લેસમેન્ટ, આઈઓએલ ડિસ્પ્લેસમેન્ટ, એન્ડોપ્થેલ્માઇટિસ, ઇરવિન ગેસ, કોપ્સ્યુલર ઓપેસિટી, મોસ્ટ કોમન સોમેરિંગ, ઇરવિન ગાસમાં સિસ્ટોઇડ મેક્યુલર એડીમાં 6 થી 10 વીકમાં, આઈઓએલનું ડિસ્પ્લેસમેન્ટ, એન્ડોપ્થેલ્માઇટિસ થઈ જાય, મોસ્ટ કોમન અર્લી ઓનસેટ કોન્સ, લેટ ઓનસેટ પી એકને, આઇરિસ પ્રોલેપ્સ, એન્ડોપ્થેલ્માઇટિસ, ટાસ સેલો. બટ ઇન્ટ્રાઓપ કહીએ ઇમ્પોર્ટન્ટ પોસ્ટિરિયર કોપ્સ્યુલર રપ્ચર પ્લસ માઇનસ વિટ્રિયસ લોસ, હાઇફેમાં એક્સપલ્સિવ કોરોઇડલ હેમરેજ, એન્ટિરિયર કેપ્સ્યુલર ટીયર, આર્જેન્ટિનિયન ફ્લેગ સાઇન, ઓકે. ઇન્સ્ટ્રુમેન્ટ જોઈ લઈએ આમાં. ઇટ ઇઝ ટીઆફ ટોપિકલ જે આપીએ દેટ ઇઝ પ્રોપરાકેન હાઇડ્રોક્લોરાઇડ ઓફથેલ્મિક, પ્રોપરાકેન આપીએ હાઇડ્રોક્લોરાઇડ ઓફથેલ્મિક 15 થી 20 મિનિટ ટોપિકલ આપીએ. આઈલિડ સ્પેક્યુલમ એ સુપર રેક્ટસ હોલ્ડિંગ ફોર્સેપ્સ, બ્રિડલ સુચર, ઓકે. ધીસ ઇઝ કેરેટોમ, MVR side port, this is keratome, MVR side port, superrectal holding forceps. This is CCC cystitome, continuous curvilinear capsulorhexis, okay. Cystitome है continuous curvilinear capsulorhexis, okay. Trypanbule, this is trypanbule for the anterior capsular stain, okay. Trypanbule anterior capsular stain માં trypanbule કરીએ. Cystitome है continuous curvilinear capsulorhexis, keratome કહી દીધું. પછી this is hydrodissection wire vectus, હાઇડ્રોડાઇસેક્શન વાયર વેક્ટસ છે આ, ઓકે. ધીસ ઇઝ સિમેકોઝ ઇરિગેટિંગ એન્ડ સક્શન કેન્યુલા, ધીસ ઇઝ સિમિકોઝ ઇરિગેટિંગ એન્ડ સક્શન કેન્યુલા. આઈઓએલ હોલ્ડિંગ ફોર્સેપ્સ છે આ, રિજિડ આઈઓએલ પીએમએમએ, ઓકે. પછી આઈઓએલ ડાયલર, આ કયું આઈઓએલ હોલ્ડિંગ ફોર્સેપ, રિજિડ આઈઓએલ પીએમએ, રિજિડ આઈઓએલ પીએમએમએ. પછી બેસ્ટ કયું હાઇડ્રોપિક એક્રાઇલિક લેન્સ, આઈઓએલ ડાયલર બેસ્ટ, આઈઓએલ હાઇડ્રોફોબિક એક્રાઇલિક લેન્સ, ઓકે. ફોલ્ડેબલ આઈઓએલ સિરિંજ, આઈઓએલ ફોલ્ડેબલ, ઓકે. ધીસ ઇઝ એન્ટિરિયર ચેમ્બરવાળા આઈઓએલ અને ધીસ ઇઝ પોસ્ટિરિયર. એન્ટિરિયર ચેમ્બરવાળા આવી રીતે છે, એન્ટિરિયર ચેમ્બરવાળું, પોસ્ટિરિયરવાળા એકદમ આવું, ઓકે. એન્ટિરિયરવાળું થોડુંક એસ જેવું, પોસ્ટિરિયરવાળું હશે તે ટીસ આવી રીતે, ઓકે. પોસ્ટિરિયરવાળું આવું, પોસ્ટિરિયરવાળું. હોલાડે હોફર ક્યુ એસઆરકેટી, ઓકે. હોલાડે હોફર ક્યુ એસઆરકેટી, ઓકે. formula used to calculate the power of IEL, okay. IOL ના કેલ્ક્યુલેટર ફોર્મ્યુલા યુઝ કરી, દેટ ઇઝ હોલાડે ઓફર ક્યુ SRKT, અને માયોપિક લેઝર હેગિસ લેઝર, ઓકે. માયોપિક લેઝર ઇટ ઇઝ હેગિસ લેઝર, ઓકે. માયોપિક લેઝર હેગિસ લેયર. બાકી હોલાડે હોફર ક્યુ SRKT, પાવર ઓફ IAL. બાકી બીજા કયા, ધીસ ઇઝ ઈ ન્યુક્લિએશન સ્ક્યુ इंस्ट्रूमेंट बीजा क्या ई न्यूक्लिएशन स्क्यूब क्या ई न्यूक्लिएशन, दिस इज ई विसरेशन स्क्यूब, दिस इज ई विसरेशन, दिस इज चेलाजियन स्कूप, ई विसरेशन. પછી ચેલાजियन ક્લેમ્પ है, આ ક્લેમ્પ છે દેટ ઇઝ ક્રોનિક ગ્રેન્યુલોમેટસ ઇન્ફ્લેમેશન ઓફ ધ મેબોમિયન ગ્લેન્ડ, ઓકે. એક્યુટ હોય તો ઇન્ટરનલ હોર્ડેલિયમ મેબોમિયન ગ્લેન્ડ, ઓકે. એક્યુટ ઇન્ટરનલ મેબોમિયન દેટ ઇઝ એક્સટર્નલ હોર્ડેલિયમ હોય તો જીસ. તો જો એક્યુટ હોય ને યાદ રાખો, એક્યુટ હોય તો મેબોમિયન, ઇન્ટરનલ હોર્ડેલિયમ, ઓકે. એક્યુટ ઇન્ટરનલ હોર્ડેલિયમ મેબોમિયન, એક્સટર્નલ હોર્ડેલિયમ જીસ, એક્સટર્નલ જીસ, ઇન્ટરનલ મેબોમિયન. અને આ ચેલાઝિયોન ઇઝ ક્રોનિક ગ્રેન્યુલર ઇન્ફ્લેમેશન ઓફ ધ મેબોમિયન. એક્યુટ હોય તો કહી દીધું ઇન્ટરનલ. આઈલિડ સ્પેચ્યુલા દેખાય, ધીસ ઇઝ આઈલિડ ક્લેમ્પ, ઓકે. આઈલિડ સ્પેચ્યુલા, આઈલિડ ક્લેમ્પ. ધીસ ઇઝ કેરીસન બોન પંચ ફોર DCR, ડેક્રોસિસ્ટો રાઇનોસ્ટોમી માટે કેરી
કેરીસન બોન પંચ, ધીસ ઇઝ બોમન પ્રોબ, પંક્ટમ ડાયલેટર, ટ્રેબેક્યુલોપ્લાસ્ટિક પ્રોબ દેખાય, ધીસ ઇઝ ટ્રેબેક્યુલોપ્લાસ્ટિક પ્રોબ આવું દેખાય. ઓકે, આ પંક્ટમ એ બોમન પ્રોબ એ કેઝન બોન પંચ. પછી આ ટ્રેફાઇન કેરેટોમ. ઓકે, આવી રીતે દેખાય, ધીસ ઇઝ ટ્રેફાઇન કેરેટોમ. ધીસ ઇઝ કાસ્ટ્રાવેજો કેલિપર. યસ, ધીસ ઇઝ કાસ્ટ્રાવેજો કેલિપર. ધીસ ઇઝ ઇન્યુક્લિયેશન સ્કૂપ, આપણે પહેલાં જ કીધું. હવે લેક્રાઇમલ અપારેટસ વાત કરીએ, લેક્રાઇમલ, તો એમાં આપણને ખબર જ હશે, વોટરિંગ ઓફ ધ આઈ હોય એમાં સિરિંજિંગ અને પ્રોબિંગ કરી, પહેલાં સિરિંજિંગ અને પ્રોબિંગ કરી. ઓબ્સ્ટ્રક્શન પેશન્ટ હોય, હાર્ડ સ્ટોપ દેખાય તો નેઝોલેક્રાઇમલ ડક્ટ, અને સોફ્ટ સ્ટોપ દેખાય તો કેનાલિક્યુલી અને લેક્રાઇમલ સેક. કેનાલિક્યુલી લેક્રાઇમલ સેક. ઓકે, તો અહીંયા વાત જોઈ લઈએ. ધીસ ઇઝ આવી રીતે હશે લેક્રાઇમલ સેક. ઓકે, આ પંક્ટમ કહેવાય, ધીસ ઇઝ પંક્ટમ. કેનાલિક્યુલી, ધીસ ઇઝ કેનાલિક્યુલી, લેક્રાઇમલ સેક, નેઝોલેક્રાઇમલ ડક્ટ. નેઝોલેક્રાઇમલ ડક્ટ ઇન્ફેરોલેટરલ પોસ્ટીરિયર છે. ઓકે, ઇન્ફેરોલેટરલ પોસ્ટીરિયર. ઓકે, ઓપન ઇન ઇન્ફિરિયર મિએટસ. તો એનએલએ ક્યાં ઓપન થાય? એનએલડી તો ઇન્ફિરિયર મિએટસમાં. ઓકે, તો સોફ્ટ ટોસ્ટ કેનાલિક્યુલી ઓર લેક્રાઇમલ સેક. હાર્ડ હોય તો એનએલડી. પછી ઓબ્સ્ટ્રક્શન ના હોય તો જોન્સ ડાઇસ ટેસ્ટ કરી. ઓકે, વોટરિંગ આય, સિરિંજિંગ પ્રોબિંગ, ઓબ્સ્ટ્રક્શન પેશન્ટ, હાર્ડ સ્ટોપ, સોફ્ટ સ્ટોપ. ઓબ્સ્ટ્રક્શન ના હોય, જોન્સ ડાઇસ ટેસ્ટ, ઓપેસિફાય થાય, ઇટ ઇઝ સિક્રેશન ઓફ ટીયર ઇન્ક્રીઝિંગ. ઓકે, સિક્રેશન ઓફ ટીયર ઇન્ક્રીઝ, ઓપેસિફિકેશન. ઓપેસિફિકેશન એ ના જોવા મળે તો આપણે ઇરિગેશન કરીએ, એટલે ફ્લશિંગ આઉટ વિથ ધ ફ્લુઇડ, અને જોન ડાઈ ટેસ્ટ 2 કરીએ. તો સિરિંજિંગ પ્રોબિંગ ના હોય ઓપ્શન, જોન ડાઈ ટેસ્ટ, ઓપેસિફાય ના થાય, ઇરિગેશન કરશું, જોન ડાઈ ટેસ્ટ, એમાંય ઓપેસિફાય થઈ જશે, દેટ ઇઝ પાર્શિયલ ઓબ્સ્ટ્રક્શન. ના થાય તો પંપ ફેલિયર, પંપનું જ ફેલિયર. ઓકે, પંપ ફેલિયર. ઓકે, ઓપેસિફાય કરીએ એટલે નોટ અલાઉડ ટુ ધ પાસ થ્રુ. ઓકે, પાસ થ્રુ નહીં થવાનું. ઓકે, ઓપેસિફિકેશન એટલે ઓબ્સ્ટ્રક્શન થઈ ગયું. ઓકે, તો વોટરિંગ આવે, સિરિંજિંગ અને પ્રોબિંગ કર્યું, એમાં ઓબ્સ્ટ્રક્શન જોવા મળ્યું, હાર્ડ સ્ટોપ એનએલડી, સોફ્ટ સ્ટોપ કેનાલિક્યુલી લેક્રાઇમલ છે. ઓબ્સ્ટ્રક્શન અબસેન્ટ જોન ડાઈ ટેસ્ટ 1, ઓપેસિફાય થયું, સિક્રેશન ઓફ ટીયર ઇન્ક્રીઝ, ઓપેસિફાય ના થાય, ઇરિગેશન કરશું, જોન ડાઈ ટેસ્ટ 2, ઓપેસિફાય થશે, પાર્શિયલ ના થાય તો પંપ ફેલિયર. ઓકે, ધેન એનએલડી ઇન્ફેરોલેટરલ પોસ્ટીરિયરથી ઓપન થશે ઇન્ફિરિયર મિએટસમાંથી. ઓકે, ટીયલ ફિલ્મ જે હોય અંદરવાળી, ઇટ ઇઝ મ્યુસિન, મિડલવાળી એક્વાસ, અને આઉટર ઇઝ લિપિડ. ઓકે, આઉટર ઇઝ લિપિડ. તો ઇનર મ્યુસિન હશે, ટીયર ફિલ્મ ઇનર મ્યુકિસ, ઇનરવાળી મ્યુસિનવાળી હશે, દેટ ઇઝ ગોબલેટ સેલ વિટામિન એ ડેફિશિયન્સી. ઇનર મ્યુસિન, ગોબલેટ, વિટામિન એ. મિડલ લેક્રાઇમલ હશે, કેરેટો કન્જક્ટિવાઇટિસ સિકા. તો પહેલાં વિટામિન, કેરેટો કન્જક્ટિવાઇટિસ સિકા, પછી મેઇબોમિયન વાળી અને કોન્ટેક્ટ લેન્સ યુઝરમાં થાય. ઓકે, મેઇબોમિયન ગ્લેન્ડ લેયરવાળી, મેઇબોમિયન ગ્લેન્ડ હશે અને કોન્ટેક્ટ લેન્સ યુઝરમાં થાય, દેટ ઇઝ કોન્ટેક્ટ લેન્સ યુઝરમાં. તો પહેલાંવાળું વિટામિન, કેરેટો કન્જક્ટિવાઇટિસ યુઝર, કોન્ટેક્ટ લેન્સ યુઝર, મ્યુસિન, લેક્રાઇમલ, મેઇબોમિયન ગ્લેન્ડ. ઓકે, ધીસ ઇઝ સ્કીરમર ટેસ્ટ. આપણે સ્કીરમર ટેસ્ટ છે કે વોટરમેન ફિલ્ટર 41, મોર ધેન 15 mm નોર્મલ 5 મિનિટ માટે, મોર ધેન 15 mm નોર્મલ 5 મિનિટ માટે. વોટરમેન ફિલ્ટર 41 સ્કીરમર. ધીસ ફિનોલ રેડ ટેસ્ટ 15 સેકન્ડ માટે, ફિનોલ રેડ ટેસ્ટ છે. ટીયર બ્રેકઅપ ટાઈમ, મ્યુસિન નોર્મલ મોર ધેન 10 સેકન્ડ, ટીયર બ્રેકઅપ ટાઈમ મ્યુસિન નોર્મલ મોર ધેન 10 સેકન્ડ. ઓકે, કન્જેનાઇટલ ડેક્રોસિસ્ટાઇટિસ હશે, મોસ્ટ કોમન કોઝ ઓબ્સ્ટ્રક્શન એટ ધ વાલ્વ ઓફ હેઝનર. યસ, congenital decrocistitis, so most common congenital obstruction at the valve of Heisner. Okay, valve of Heisner, most common cause. Okay, valve of Heisner. Then massage, topical antibiotic ના થાય તો સિરિંજિંગ અને પ્રોબિંગ, એ ના થાય તો ડેક્રોસિસ્ટો રાઇનોસ્ટોપી મોર દેન 4 year હોય તો ઓપનિંગ ઇન ધ મિએટસ, મિડલ મિએટસમાં ઓપનિંગ કરી દઈશું. ઓકે, શું કરશું? મસાજ પ્લસ ટોપિકલ એન્ટીબાયોટિક કરશું પહેલાં. ના થાય તો સિરિંજિંગ પ્રોબિંગ, ના થાય તો સર્જરી, ડેક્રોસિસ્ટો રાઇનોટોમી, ઓપનિંગ ઇન મિડલ મિએટસ. ઓકે, પછી ઓર્બિટની વાત કરીએ, ટ્રોમા રિલેટેડ. ઓર્બિટ, ટ્રોમા, મસલ્સ, સ્ક્વીન ને એસ્ટિગ્મેટિઝમ. ઓકે, પછી ડાયરેક્ટ સીધું બુક થયેલ મોજ અને MCQ.